Hello students, a very small topic that was remaining, that is what we are going to start with, right? તો આપણે ચેપ્ટર લર્ન કરતા હતા એટલે કે રિપ્રોડક્ટિવ હેલ્થ, રાઈટ? એની અંદર લાસ્ટ ટોપિક, નાનો એવો ટોપિક બાકી છે, ઇનફર્ટિલિટી, રાઈટ? હવે જેમ ઓવર ફર્ટિલિટી એક પ્રોબ્લેમ છે, એક ઇસ્યુ છે, રાઈટ? જે આપણે જોયું પોપ્યુલેશન ગ્રોથ રેટ જે છે એ ઘણી બધી વધે છે, એવી જ રીતે ઇનફર્ટિલિટી જે છે, રાઈટ, એટલે કે અફળદ્રુપતા, રાઈટ? ફર્ટિલિટીનો મતલબ થશે ફળદ્રુપતા, ઇનફર્ટિલિટી મતલબ કે અફળદ્રુપતા અથવા તો વંધ્યતા, જેને આપણે ગુજરાતીમાં વધારે સારી રીતે વંધ્યતા તરીકે ઓળખીએ છીએ. સો ધી પેઇન ઓફ ફર્ટિલિટી એટલે કે વંધ્યતા કેન નોટ બી સેડ ઇન વર્ડ્સ, રાઈટ? તમે શબ્દોમાં જે છે એ પેઇન જે છે એ કદાચ ના તમે કદાચ કરી શકો, રાઈટ? કદાચ જો કદાચ તમારી કોઈ જાણમાં હોય કે જે લોકોને ખરેખર બાળકો ના હોય, રાઈટ, એન્ડ ડેફિનેટલી દેર કુડ બી અ પ્રોબ્લેમ ઇન કેસ દેટ આઈધર ઇન મેલ ઓર મે બી ઇન ફિમેલ, તો એવા કેસમાં આપણે એને કહીશું કે ભાઈ ઇનફર્ટિલિટી છે, રાઈટ? અને એ કેસની અંદર જે છે, કારણ કે ખાલી રિપ્રોડક્ટિવ હેલ્થ સાથેનો જે નોર્મલ જે કહી શકાય રિપ્રોડક્ટિવ ઓર્ગન સાથેની વાત નથી, પણ ઓવરઓલ મેન્ટલ, સોશિયલ, આ બધા પ્રોબ્લેમ્સ ઘણા મોટા હોય છે, રાઈટ? So when we will call a couple or maybe a male or female as infertile, right? Infertile આપણે ક્યારે કહેશું? So we will call them as an infertile when they are unable to produce children in spite of having unprotected sexual cohabitation, right? તો એ કેસની અંદર કોઈ પણ જાતના જે પણ કંઈ કોન્ટ્રાસેપ્ટિવ મેથડ વગર, રાઈટ, સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ કરવામાં આવે તો પણ જો બાળકો ના રહે, રાઈટ, ચિલ્ડ્રન જે છે એ ના થાય, તો એ કેસની અંદર એવા કપલને જે છે આપણે શું કહીશું? ઇનફર્ટાઇલ કપલ કહીશું. અને આવા પ્રોબ્લેમને આપણે ઇનફર્ટિલિટી તરીકે આઈડેન્ટિફાઈ કરશું, રાઈટ? સો દેર આર લાર્જ નંબર ઓફ કપલ્સ અક્રોસ ધી ગ્લોબ, રાઈટ, ઇન્ક્લુડિંગ ઇન્ડિયા, રાઈટ, વિચ આર હેવિંગ સચ પ્રોબ્લેમ્સ, રાઈટ? અને હવે તો એજ્યુકેટેડ થઈ ગયા છે લોકો ઘણા બધા, તો લોકોને ખ્યાલ છે કે દેર ઇઝ અ સાયન્સ બિહાઇન્ડ દેટ. પણ કદાચ થોડાક વર્ષો પાછળ જશો તો તમને ખ્યાલ આવશે કે આની માટે ઘણા બધા જે છે તમારે જે છે એ વસ્તુ સાંભળવી પડતી, રાઈટ? જે કપલ્સ જે લોકો ઇન્ફર્ટાઇલ હોય એને ઘણી બધી વસ્તુ સાંભળવી પડતી, રાઈટ? તો એઝ આઈ ટોલ્ડ યુ દેટ દેર આર સો મેની મેન્ટલ ઇશ્યુઝ એસોસિએટેડ વિથ ધીસ પ્રોબ્લેમ્સ. નાઉ this is again, these are some of the reasons, right? Reasons ની અંદર ઘણા બધા રીઝન હોઈ શકે, right? Say for example physical reasons, say for example there is some problem in because that reproductive organs, right? તો એ કેસની અંદર જે છે ક્યાંક ને ક્યાંક ફિઝિકલ ડેમેજને કારણે, ફિઝિકલ પ્રોબ્લેમ્સને કારણે જે છે, રાઈટ, એટલે કે શારીરિક ખામીને કારણે જે છે એ ઇનફર્ટિલિટી હોઈ શકે, રાઈટ? વિચ ઇઝ નોટ દેટ કોમનલી ઓબ્ઝર્વ, રાઈટ? મોર કોમનલી કોન્જેનિટલ પ્રોબ્લેમ્સ હોઈ શકે, રાઈટ? જન્મજાત જે છે એ પ્રોબ્લેમ હોઈ શકે. Nowadays disease also, many disease also can lead to infertility. Say for example HIV, right, can lead to infertility. Cancer can lead to infertility, right? કેન્સર ની જે દવાઓ યુઝ થાય તો એ દવાઓ પણ જે છે ક્યાંક ને ક્યાંક ફર્ટિલિટીને રિડ્યુસ કરે છે, એન્ટી કેન્સર દવાઓ છે. આ સિવાયની બીજી ઘણી બધી એવી દવાઓ છે કે જે કદાચ લેવામાં આવે, એનું સેવન કરવામાં આવે તો એના કારણે ફર્ટિલિટીમાં ઘણો મોટો અસર પડે છે. આલ્કોહોલ ઓલ્સો, ક્રોનિક આલ્કોહોલિઝમ કેન ઓલ્સો લીડ ટુ ઇનફર્ટિલિટી, રાઈટ? ઇમ્યુનોલોજીકલ પ્રોબ્લેમ્સ પણ જે છે થઈ શકે છે, રાઈટ? ફોર એક્ઝામ્પલ સ્પર્મેટોજીનેસિસ અને ઉજીનેસિસની પ્રોસેસમાં જો ઓટો ઇમ્યુન ડિઝીઝ હોય કોઈ, તો એના કારણે ઇમ્યુનોલોજીકલ પ્રોબ્લેમ્સ, અને એ કારણે જે છે એ સ્પર્મ્સ કે ઓવમ જે છે એ પ્રોપરલી જે છે એ ફોર્મ ના થઈ શકે, અથવા તો એની જે કાંઈ પ્રોસેસ હોય એ ક્યાંક ને ક્યાંક જે છે ઇમ્યુન સિસ્ટમથી જે છે એ અફેક્ટ થાય, એવું તમે કહી શકો છો. એન્ડ સમટાઈમ it could be a simple psychological problem also. Say for example, in case of male, stress is directly is inversely proportional to the sperm count. More the stress, less is the sperm count, right? તો ઘણીવાર માનો કે કોઈ નાનો મોટો સાયકોલોજીકલ ઇશ્યુ થઈ ગયો, લોસ ઓફ જોબ, લોસ ઓફ નિયર વન્સ, રાઈટ, કોઈની ડેથ થઈ ગઈ હોય નિયર વન્સમાં, અથવા તો કઈ નાનો મોટો ઝઘડો થયો હોય, ઇકોનોમિકલ સ્ટ્રેસ હોય, આવા બધા સ્ટ્રેસના કારણે, સાયકોલોજીકલ ઇશ્યુઝના કારણે પણ જે છે એ ઇનફર્ટિલિટી થઈ શકે છે, રાઈટ? તો ઇનફર્ટિલિટીના ઘણા બધા કારણ છે, રાઈટ? ડેફિનેટલી વન કેન ગો ઇન ડિટેલ, રાઈટ? કદાચ કોઈ ઇનફર્ટિલિટી કોઈને હોય તો એ કેસની અંદર ડૉક્ટર જે છે એ કાઉન્સેલિંગ કરશે, પૂછશે કે ભાઈ કોઈ કોન્જેનિટલ બીમારી તો નથી ને, એનું ડાયગ્નોસિસ કરવાનું ટ્રાય કરશે, કોઈ એવો રોગ તો નથી થયો ને થોડાક મહિના પહેલાં, અથવા તો કોઈ એવી દવા તો નથી લેતા ને, રાઈટ? તો આવી બધી વસ્તુ આઈડેન્ટિફાઈ કરી અને પછી એ નક્કી કરશે કે ખરેખર વોટ ઇઝ ધ રીઝન ફોર ઇનફર્ટિલિટી. પણ મોટાભાગના કેસમાં આવા કોઈ રીઝન આઈડેન્ટિફાઈ થાય પછી પણ જે છે એનો સોલ્યુશન જે છે એ ડાયરેક્ટલી જે છે, સિવાય કે કદાચ કોઈ ડિઝીઝ હોય ક્યોર થઈ જાય અથવા તો સાયકોલોજીકલ ઇશ્યુ હોય તો એ સોલ્વ થઈ જાય,
તો ફર્ટિલિટી પાછી ગેઇન થઈ શકે છે. પણ અધરવાઇઝ જે છે જો કદાચ ફિઝિકલ કે પછી કોન્જેનિટલ કે ઇમ્યુનોલોજીકલ પ્રોબ્લેમ હોય તો એ કેસની અંદર આપણે જોશું કે આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજી, રાઈટ, ARTs, તો એનો જે છે એ ઉપયોગ ક્યાંક ને ક્યાંક જે છે એ કરવો પડે છે. Now it is very bad that across the world and especially in developing countries or maybe poor countries, normally female is blamed, right? So same is the situation in India, right? તો આ જૂના જમાનાથી ચાલ્યું આવે છે, right? Normally it is the female, right, who is been blamed for having, you can say, childless, right? So in couple, normally it is only female is been blamed, right? But the actual scenario is like that. More oftenly you can say the problem lies in case of male partner, right? અથવા તો ઇક્વલી પણ તમે કહી શકો છો મેલ ફિમેલ બંનેની અંદર ખામી હોઈ શકે છે. તો એ કેસની અંદર ખાલી ફિમેલને બ્લેમ કરવું, દેટ ઇઝ નોટ રાઇટ વે, રાઈટ. સો ડેફિનેટલી વી શુડ ગો ઇન સાયન્ટિફિક વે. મેલમાં ખામી છે કે ફિમેલમાં ખામી છે, એ જે પણ કંઈ રીઝન જે છે એને સોલ્વ કરવું જોઈએ, એન્ડ દેન વી શુડ ગો ફોર સોલ્વિંગ ધી પ્રોબ્લેમ, નોટ બ્લેમિંગ જસ્ટ સમવન, રાઈટ. તો ડેફિનેટલી કદાચ ફિમેલમાં પણ ખામી હોઈ શકે, એવું નથી કે ના હોય, પણ ઇન ધેટ કેસ ડેફિનેટલી વી શુડ ગો ફોર અ સાયન્ટિફિક સોલ્યુશન and not just, you can say, just blame someone, fine. So definitely what is the solution for such a big problem, right? Infertility જે છે એ ઘણો મોટો પ્રોબ્લેમ છે, રાઈટ. સ્પેશિયલી મેં તમને કીધું એમ કે ભાઈ હવેના સિનારીઓમાં જે છે ઇન્ફર્ટિલિટી વધતા જાય છે. પહેલાંનું કદાચ તમે ચેક કરશો તો પહેલાં ઇન્ફર્ટિલિટીના કેસ હતા પણ કમ્પેરેટિવલી ઓછા હતા, હવે જે છે એ વધતા જાય છે. વન રીઝન ઓફ દેટ ઇઝ જે પણ કંઈ એજ જે છે મેરેજની જે છે એ ક્યાંક ને ક્યાંક જે છે એ વધતી જાય છે, રાઈટ. કારણ કે લોકો કેરિયર ઓરિએન્ટેડ થઈ ગયા છે, સ્પેશિયલી મેલ એન્ડ ફિમેલ બોથ, રાઈટ. અને એ કેસની અંદર અર્બન એરિયાઝની અંદર તમે જોશો તો ઇટ ઇઝ નોર્મલી, રાઈટ, જે પહેલાં 25 કે 24 યર્સની એજમાં મેરેજ થઈ ગયા હતા, નાવડેઝ ઇટ ઇઝ 28 ઓર 30, રાઈટ, વિચ ઇઝ અ કોમન સિનારીઓ, રાઈટ. તો એક તો એજ વધવી, તો એના કારણે જે છે ડેફિનેટલી રિપ્રોડક્ટિવ ફંક્શન્સ જે છે ગ્રેજ્યુઅલી ડિક્લાઇન થતા જાય એજિંગના કારણે. બીજી વસ્તુ કે હવે જોબ કે બિઝનેસ જે છે એ સ્ટ્રેસવાળા થઈ ગયા છે, તો સ્ટ્રેસનો ડાયરેક્ટ ઇમ્પેક્ટ આવે છે. આપણો ડાયટ જે છે એ પણ ક્યાંક ને ક્યાંક જે છે એ જે કહી શકાય કે પુઅર થઈ ગયો છે ઇન ટર્મ્સ ઓફ ન્યુટ્રિશન ક્વોલિટી, ઇન ટર્મ્સ ઓફ પ્રેઝન્સ ઓફ પેસ્ટિસાઇડ્સ. તો આ બધી વસ્તુના કારણે જે છે પોલ્યુશન્સ, રાઈટ, આ બધી વસ્તુના કારણે ક્યાંક ને ક્યાંક ઇન્ફર્ટિલિટીના કેસ વધતા જાય છે. અને ખાસ કરીને ડૉક્ટર્સ, તમને ખ્યાલ છે, રાઈટ, MBBS જ એઝ સચ it will take 5 years, right, more than 5 years to complete. And then after you can say you have internships, you have, then you definitely with graduation definitely you are not satisfied, so you normally go for a master of surgeon, right, or maybe master of medicine, right. તો આ કેસની અંદર તમે અને માસ્ટર ઓફ સર્જન થયા પછી પણ સુપર સ્પેશિયાલિસ્ટ લોકો કરતા હોય છે. તો 30 વર્ષ તો સામાન્ય રીતે ભણતા ભણતા થઈ જાય એવું તમે સમજી શકો છો. અને પછી જોબ ચાલુ થાય કે પછી, તો એ કેસની અંદર ડેફિનેટલી મેરેજની એજ જે છે ઘણી મોટી હોય છે, અને એ કેસની અંદર ઇન્ફર્ટિલિટી ડૉક્ટર્સની અંદર પણ જે છે એ ઘણી વધારે જોવા મળે છે, રાઈટ. સો ડેફિનેટલી દેર આર સમ ઇન્ફર્ટિલિટી ક્લિનિક્સ, રાઈટ, વિચ વી કન્સિડર એઝ અ સ્પેશિયલાઇઝ હેલ્થ કેર યુનિટ. તો એ જે છે ડેફિનેટલી આવા જે પણ કંઈ પ્રોબ્લેમ્સ જે છે એને ડાયગ્નોસિસ કરવામાં, રાઈટ, કે ઇન્ફર્ટિલિટી છે કે નહીં, પહેલાં તો એ ડાયગ્નોસિસ કરવામાં, છે તો કોની અંદર, મેલમાં કે ફિમેલમાં, અને ક્યાંક ને ક્યાંક એનું રીઝન પણ આઈડેન્ટિફાય કરવામાં કે ભાઈ રીઝન શું હશે, રાઈટ, એ પણ જે છે એ આઈડેન્ટિફાય કરવામાં હેલ્પ કરે છે. અને આઈડેન્ટિફાય થયા પછી એની જે પણ કંઈ પ્રોપર ટ્રીટમેન્ટ હોય, કરેક્ટિવ ટ્રીટમેન્ટ હોય, એ પણ જે છે એ આપણને કરવામાં હેલ્પ કરી આપે છે, રાઈટ. સો ધીસ આર રિફર્ડ એઝ એ ઇન્ફર્ટિલિટી ક્લિનિક, રાઈટ. તો આવા ઇન્ફર્ટિલિટી ક્લિનિક્સ વિશે જે છે આપણે વાત કરશું, રાઈટ. બહુ ઇઝી છે, મેં તમને કહી દીધું કે ભાઈ ડાયગ્નોસિસ એન્ડ કરેક્ટિવ ટ્રીટમેન્ટ જે છે એ આનાથી પોસિબલ છે, પણ આઈડિયલી સ્પીકિંગ ધીસ આર ઓલ વેરી કોસ્ટલી, રાઈટ. ઘણી એની ઊંચી પ્રાઇસ હોય છે, અને નોર્મલ પબ્લિક જે છે એ ક્યાંક ને ક્યાંક એફોર્ડ નથી કરી શકતી, રાઈટ. જે લોકો પાસે ઇકોનોમિકલી ધોઝ હુ આર સાઉન્ડ, એ લોકો માટે પ્રોબ્લેમ નથી, પણ જે લોકો પાસે પૈસાની સગવડતા ના હોય એના માટે ધીઝ આર સ્ટીલ નોટ એફોર્ડેબલ. ઇન્ફર્ટિલિટી ક્લિનિક્સ આર સ્ટીલ નોટ એફોર્ડેબલ, ઓકે. સો દે યુઝ એસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજીસ, રાઈટ, જેને આપણે શું કહીશું શોર્ટમાં ART, રાઈટ. આસિસ્ટેડ એટલે કે આસિસ્ટન્સ એટલે આપણને ખ્યાલ છે કે હેલ્પ કરવી, રાઈટ, એટલે કે સહાય કરવી. તો સહાયક જે હેલ્પફુલ થઈ શકે એને આપણે શું કહીએ, આસિસ્ટેડ. તો સહાયક, રિપ્રોડક્ટિવ, રાઈટ, પ્રજનનને લગતું, અને ટેકનોલોજી એટલે કે પદ્ધતિઓ, એટલે કે સહાયક પ્રજનન પદ્ધતિઓ, રાઈટ, આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજી. સો ધીઝ આર સ્પેશિયલ ટેકનિક્સ when couples could be assisted to have children in case if corrections are not possible, right. Say for example simple ખાલી કોઈ દવાને કારણે ઇન્ફર્ટિલિટી આવી ગઈ હોય તો એ દવાનું સેવન બંધ કરવાથી જો ફર્ટિલિટી પાછી આવી શકતી હોય તો કરેક્શન પોસિબલ છે એવું તમે કહી શકો. અથવા તો સમજી લો કે ઘણા કેસની અંદર તમને ખ્યાલ છે કે દેર ઇઝ ઇન સે ફોર એક્ઝામ્પલ ઇન કેસ ઓફ મેલ
there is problem in erection, right? ઇરેક્શનની અંદર પ્રોબ્લેમ હોઈ શકે. તો ઇરેક્શન એટલે કે જે આપણે કહીશું કે ભાઈ આપણે જોયું હતું કે સ્પોન્જી ટિશ્યુ જે પણ કંઈ હોય, રાઈટ, એની અંદર ઇરેક્ટાઇલ ટિશ્યુ આવેલી હોય અને એની અંદર બ્લડ ફિલ થાય એના કારણે જે છે મેલની અંદર ઇરેક્શન થાય. હવે આવું ઇરેક્ટાઇલ ડિસફંક્શનિંગ ખાલી હોય, રાઈટ, મેલની અંદર ઇજેક્યુલેશન થતું હોય પણ ઇરેક્શન ન થતું હોય તો પછી ઇન્સેમિનેશન થઈ શકે નહીં. તો આવું ઇરેક્શનમાં પ્રોબ્લેમ હોય તો ઇટ ઇઝ રેક્ટિફાયેબલ પ્રોબ્લેમ, રાઈટ, એનું કરેક્શન પોસિબલ છે, રાઈટ, એનું સોલ્યુશન પોસિબલ છે. જેમ કે ફોસ્ફોડાયસ્ટ્રેઝ ઇનિબિટર્સ, રાઈટ, એટલે કે એવી દવાઓ આવે છે જે કોમનલી માર્કેટમાં વાયાગ્રા તરીકે બહુ ફેમસ છે, રાઈટ, એન્ડ ધેટ મેડિસિન્સ, રાઈટ, દેટ ઇઝ ટાડાલાફિલ એન્ડ સિલ્ડેનાફિલ, આ બે એની દવાના નામ છે. તો આવી દવાઓ જે છે ઇરેક્શન જે છે એને ફરી પાછું રીગેઇન કરવામાં હેલ્પ કરી શકે છે. તો એ કેસની અંદર કરેક્શન પોસિબલ છે એવું કહી શકો તમે. પણ માનો કે કદાચ એવી દવા આપ્યા પછી પણ કરેક્શન ના થતું હોય અથવા તો ઇજેક્યુલેશનમાં જ પ્રોબ્લેમ હોય તો કરેક્શન પોસિબલ નથી એવું તમે સમજી શકો છો, એવું તમે માની શકો છો. અને એવા કેસની અંદર ડેફિનેટલી તમારે શું કરવું પડશે તો કે આવી ટેકનિક્સ જે છે એનો યુઝ કરવો પડશે, રાઈટ, કારણ કે નોર્મલ રિપ્રોડક્શન જ્યારે ચાલતું ના હોય દેન યુ હેવ ટુ ગો ફોર યુઝ ઓફ ટેકનોલોજીસ, રાઈટ, સાયન્ટિફિક ટેકનોલોજીસ, એન્ડ ધોઝ ટેકનોલોજીસ, ધોઝ સ્પેશિયલ ટેકનિક્સ આર કવર્ડ અંડર ધી આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજીસ, રાઈટ, એટલે કે કૃત્રિમ અથવા તો અર્ધકૃત્રિમ પદ્ધતિઓ જે છે એના દ્વારા ગર્ભ પ્રાપ્ત કરવાની પદ્ધતિ, રાઈટ. તો you can say that artificial or maybe semi-artificial processes by which the you can say pregnancy could be bared, right? So that is called as assisted reproductive technology. તો આવી ટેકનોલોજીને આપણે બે અલગ અલગ કેટેગરીમાં ડિવાઈડ કરશું, રાઈટ. ડેફિનેટલી વી આર ઇન્ટરેસ્ટેડ ઇન ધીસ, રાઈટ, વી આર ઇન્ટરેસ્ટેડ ઇન ફર્ટિલાઇઝેશન, રાઈટ. તો ફર્ટિલાઇઝેશન અચીવ કરવા માટે બે અલગ અલગ ટેકનિક. જો એ વિધિન બોડી હશે તો એને આપણે શું કહીશું? ઇન વિવો. વિવો મીન્સ બોડી, in means inside. So if it is inside the body we will call it as a very sorry so in that case if it is within the body તો એને આપણે શું કહીશું? in vivo fertilization, right. ચિંતા ના કરતા, સરને કોરોના નથી થયું. ઘણા બધાને એવું થશે કે સરને છીક આવી તો, રાઈટ, સો ડોન્ટ વરી અબાઉટ દેટ, બટ સિઝનલ ચેન્જ that could lead to allergic rhinitis. Fine. ચલો, મૂવિંગ અહેડ વિથ ધી ટોપિક. ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. તો ઇન વિવોનો મતલબ આપણે સમજ્યા. ઇન વિવોનો મતલબ શું સમજ્યા આપણે? બોડીની અંદર, રાઈટ. વેન ફર્ટિલાઇઝેશન ઇઝ કેરીડ આઉટ વિધિન ધી બોડી દેન વી કોલ ઇટ એઝ એ ઇન વિવો. બટ ઇફ ઇટ ઇઝ આઉટસાઇડ ધી બોડી, રાઈટ, બટ દેન વી આર સેઇંગ એઝ અગેન એઝ એન ઇન. તો અહીંયા પણ મતલબ તો એવું થશે કે ભાઈ અંદર, પણ ક્યાં? તો ઇન ટેસ્ટ ટ્યુબ, ઇન the petri dish, right, in short it is in the laboratory anywhere but not inside the body, right, outside the body. તો એવા કેસની અંદર આપણે એને શું કહેશું? ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. જો તમને ખ્યાલ હોય તો ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશનનું સૌથી બેસ્ટ એક્ઝામ્પલ જો હોય તો એ છે ટેસ્ટ ટ્યુબ બેબી, રાઈટ, જે તમે ઘણા ટાઈમથી સાંભળતા આવતા હશો, જેની આપણે જે છે અત્યારે ડિસ્કશન જે છે એ થોડી ઘણી કરશું, રાઈટ. તો ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશનમાં જે છે એ બોડીની બહાર થાય છે એવું તમે જે છે ફર્ટિલાઇઝેશન એવું તમે કહી શકો, રાઈટ. સો ફર્ટિલાઇઝેશન અકર્સ outside the body in almost similar condition, right. You can just see that it is almost similar because it is ultimately sperm and ovum, right, which are going to meet, right. That fertilization process is happening outside the body. So definitely the conditions which are present within the body you need to reproduce it, right. જેવી પણ condition body ની અંદર હોય, કઈ condition body ની અંદર હોય તો કે એને ન્યુટ્રિશન મળવું જોઈએ. તો કે હા, ન્યુટ્રિશન જે પણ કંઈ અંદર બોડીની મળતું હતું એવું સેમ ન્યુટ્રિશન આપણે બહાર પ્રોવાઈડ કરવું પડશે, રાઈટ. ઓક્સિજનેશન બોડીની અંદર મળતું હતું તો બહાર પણ આપણે ઓક્સિજનેશન જે છે એને આપવું પડશે. પીએચ જેવી બોડીમાં હોય એવી બહાર આપવી પડશે, રાઈટ. સિમિલરલી બીજા કોઈ એવા કોઈ હોર્મોનલ ઇન્ફ્લુઅન્સ હોય તો એ હોર્મોનલ ઇન્ફ્લુઅન્સ પણ જે છે રિપ્રોડ્યુસ કરવા પડશે. ઇન શોર્ટ જે પણ કાંઈ બોડીની અંદર જે કન્ડિશન હોય એ બધી જ જે છે એ તમારે પ્રોડ્યુસ કરવી પડશે, રાઈટ. તો ઓલમોસ્ટ સિમિલર કન્ડિશન એઝ ધેટ ઇન ધી બોડી. એન્ડ દેન ફાઇનલી ઇટ ઇઝ ફોલોડ બાય એમ્બ્રિયો ટ્રાન્સફર. એમ્બ્રિયો ટ્રાન્સફર મતલબ કે ફર્ટિલાઇઝેશન તમે આઉટસાઇડ ધી બોડી કર્યું છે તો હવે જે પણ કંઈ સ્ટ્રક્ચર ફર્ટિલાઇઝ જે પણ કંઈ એક ઝાયગોટ બન્યું છે એ ધીમે ધીમે જે છે એ મલ્ટીપ્લાય થશે. યુ નો દેટ આપણે માઇટોટિક સ્પેશિયલ ટાઈપનું માઇટોટિક એમ્બ્રિયોના ફોર્મમાં કન્વર્ટ ના થાય ત્યાં સુધી જે છે એને એ ટેસ્ટ ટ્યુબની અંદર કે પછી પેટ્રી પ્લેટની અંદર રાખવામાં આવે છે. ધેન ઇટ ઇઝ ટ્રાન્સફર્ડ વિધિન ધી વોર્મ દેટ ઇઝ યુટેરસ ઇનસાઇડ ધી ફિમેલ. જે પ્રોસેસને આપણે શું કહીશું? એમ્બ્રિયો ટ્રાન્સફર, રાઈટ. શોર્ટમાં આપણે એને કહીશું ઈટી. ગુજરાતીમાં એને કહીશું એમ્બ્રિયોને શું કહીશું આપણે? ભ્રૂણ. અને ટ્રાન્સફર એટલે કે સ્થળાંતર, રાઈટ. તો ભ્રૂણનું સ્થળાંતર. તો પહેલાં ફર્ટિલાઇઝ કરીએ છીએ, ફર્ટિલાઇઝ બોડીની બહાર થઈ ગયું, પછી આપણે એ એમ્બ્રિયોને બોડીની અંદર ટ્રાન્સફર કરીએ છીએ, રાઈટ.
આવું ક્યારે કરવામાં આવે? જ્યારે ફર્ટિલાઇઝેશન વિધિન અ બોડી પોસિબલ ના હોય ત્યારે જે છે એ નોર્મલી ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન જે છે એ કરવામાં આવે છે, રાઈટ. તો આઈવીએફ તરીકે જે છે બહુ કોમનલી જે છે ઇટ ઇઝ બીન યુ કેન સે દેટ રિમેમ્બર, રાઈટ. તો આઈવીએફ આમ તો બંનેના ફૂલ ફોર્મ શોર્ટ ફોર્મ જે છે આઈવીએફ જ થશે, પણ જો આઈવીએફ પૂછાય તો ખાસ તમે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન જ એનો આન્સર જે છે ટીક કરજો, રાઈટ. ઇન વિવો ફર્ટિલાઇઝેશનનો મતલબ આપણે સમજી લીધો છે. અહીંયા જે છે અહીંયા જે છે આર્ટિફિશિયલી અથવા સેમી આર્ટિફિશિયલી જ કરીએ છીએ, but then fusion of gametes here occurs within a female, right? Of course it has to be within the female only, right? તો યુટ્રસ ની અંદર ક્યાંક ને ક્યાંક જે છે તો એવા કેસની અંદર કારણ કે વિધિન ધી બોડી થાય છે, ફ્યુઝન જે છે એ અહીંયા બહાર થાય છે એટલે ઇન વિટ્રો, અહીંયા અંદર થાય છે એટલે ઇન વિવો, રાઈટ. તો આ વર્ડ્સ જે છે એ સમજશો તો તમને બહુ ઇઝીલી ખ્યાલ આવી જશે, રાઈટ. તો ડેફિનેટલી આઈવીએફ મેં તમને કીધું એમ કે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન and it is very commonly been referred as a test tube baby program, right. તો ટેસ્ટ ટ્યુબ બેબી પ્રોગ્રામ ઘણા વર્ષો પહેલાં જે છે સાયન્ટિસ્ટ માટે સપના સમાન હતું કે ભાઈ આવું ખરેખર થઈ શકે કે કેમ, પણ યસ ડેફિનેટલી હવે પોસિબલ બન્યું છે. તમે ઘણી બધી હોલિવૂડની મૂવીઝ જોશો, સાયન્સ ફિક્શનની મૂવી, તો એની અંદર પણ આઈવીએફના કન્સેપ્ટ એ લોકોએ ઘણી બધી સારી રીતે બતાવવાનો પ્રયત્ન કર્યો હતો, જે હવે રિયાલિટી છે. ઓકે, તો વોટ ઇઝ ડન હિયર ઓવા ઇઝ ટેકન, રાઈટ. ઇફ ફિમેલ ઇઝ હેલ્ધી તો ડેફિનેટલી એ કેસની અંદર વાઇફમાંથી જ ઓવા જે છે એ કલેક્ટ કરવામાં આવશે, રાઈટ. ઓવા જે છે એ સ્પેસિફિકલી જે છે એ એક સ્પેશિયલ પ્રોસેસથી જે છે કલેક્ટ કરવામાં આવે છે, રાઈટ. ઓવ્યુલેશનનો ટાઈમ જે છે એ જાણ્યા પછી જો કદાચ એ ફિમેલ જો કદાચ હેલ્ધી નહીં હોય, રાઈટ, કદાચ એ ઓવા પ્રોડ્યુસ નહીં કરી શકતી હોય તો એવા કેસની અંદર ડોનર જે પણ કંઈ ફિમેલ હોય એને સિલેક્ટ કરવામાં આવે છે. સિમિલરલી સ્પર્મ્સ માટે પણ એવું, જો કદાચ એ પર્સન હેલ્ધી હશે તો એ કેસની અંદર હસબન્ડમાંથી જ જે છે એ કલેક્ટ કરવામાં આવશે, અને જો કદાચ હેલ્ધી નહીં હોય તો એ કેસની અંદર ડોનર જે છે એમાંથી જે છે એ સ્પર્મ જે છે એ કલેક્ટ કરવામાં આવે છે. તમને જો યાદ હોય તો બોલિવૂડની અંદર પણ એક સરસ મજાનું મૂવી આવ્યું હતું વિકી ડોનર, રાઈટ, જેની અંદર ઇનફર્ટિલિટીને રિલેટેડ સોશિયલ ઇશ્યુઝ, મેન્ટલ ઇશ્યુઝ જે છે બહુ સારી રીતે ડિસ્કસ કરવામાં આવ્યા હતા, રાઈટ. તો એ એવું સેમ સિનારીઓ જે છે તમે અહીંયા કન્સિડર કરી શકો છો. એવું પણ પોસિબલ છે કે કદાચ વાઇફ અને હસબન્ડ બંને કદાચ નોર્મલ હોઈ શકે, રાઈટ, બંને ઓવા અને સ્પર્મ જે છે એ પ્રોડ્યુસ કરે છે, તો પણ ફર્ટિલાઇઝેશન વિધિન અ બોડી પોસિબલ ના હોય તો એવા કેસમાં ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન માટે જવું પડે. અને જો બેમાંથી એકમાં ખામી હોય, કાં તો ફિમેલમાં કાં તો મેલમાં, તો પછી કોઈ સવાલ જ નથી. તો સીધી વસ્તુ છે કે આઈવીએફ અથવા તો ઇન વિવો ફર્ટિલાઇઝેશન માટે જે છે પ્રોસીડ કરવું જ પડે, રાઈટ. પણ કદાચ જો હેલ્ધી હોય તો પણ ઘણીવાર ઇશ્યુઝ થાય છે, રાઈટ. ઘણીવાર ફેગોસાઇટોસિસ સ્પર્મ્સનું વધારે થતું હોય, અથવા તો મ્યુકસની ક્વોલિટી જે છે એ અલગ રહેતી હોય, પીએચ જે છે વજાઇનલ કેવિટીની અંદર એ જે છે એ ચેન્જ રહેતી હોય, રાઈટ. અથવા તો જે છે સ્પર્મની મોટિલિટી એટલી બધી ના હોય, રાઈટ, એવું પણ પોસિબલ બને. તો આ બધા કેસની અંદર જે છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ઇઝ you can consider as a blessing, right, from the science, right. That is how you can consider, right. Then definitely these are collected, right. sperm અને ovum જે છે કલેક્ટ કરવામાં આવે છે. કલેક્ટ કર્યા પછી then they are induced to form zygote, and this process definitely is not that easy જેટલું આપણે સરળતાથી કહીએ છીએ કે ભાઈ મેલમાંથી સ્પર્મ લઈ લીધું અને ફિમેલમાંથી જે છે એ ઓવા લઈ લીધું અને બંનેને ભેગા કરો તો ઝાયગોટ બની જાય. તો એવું તો પોસિબલ થાય જ નહીં. તો બધા ઘરે બેઠા ટેસ્ટ ટ્યુબમાં જે છે આ ટેકનિક ચાલુ કરી દે, રાઈટ. એવું તો પોસિબલ થાય નહીં, રાઈટ. સો યુ રિક્વાયર સમ સિમ્યુલેટેડ કન્ડિશન. પહેલી વસ્તુ તો સ્ટરાઇલ કન્ડિશન હોવી જોઈએ, કારણ કે બંને સેલ્સ છે, ફંગલ ઇન્ફેક્શન, બેક્ટેરિયલ ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન લાગી શકે, પૂરેપૂરા ચાન્સ છે. તો એવા કેસની અંદર બહુ સ્પેશિયલ લેબોરેટરી કન્ડિશનની અંદર ઝાયગોટને મેન્ટેન કરવો પડે, રાખવું પડે, પીએચ મેન્ટેન કરવી પડે, ન્યુટ્રિશન આપવું પડે, ઓક્સિજનેશન આપવું પડે. આવી બધી જ કન્ડિશન મેન્ટેન કરો તો કદાચ પોસિબલ છે કે આ ઝાયગોટ ફોર્મેશન સક્સેસ જાય અથવા ના પણ જાય, રાઈટ. તો આઈવીએફની અંદર જે લોકો જતા હોય એ લોકોને પેકેજીસ જે ડૉક્ટર્સ જે હોય ને સમજાવતા હોય કે ભાઈ એકવાર અમે ટ્રાય કરશું તો એના આટલા હજાર રૂપિયા થશે અથવા તો આટલા લાખ રૂપિયા થશે, અથવા તો તમે જ્યાં સુધી જે સક્સેસ ના થાવ ત્યાં સુધી જો કદાચ અમે ટ્રાય કરીએ તો એના આટલા લાખ રૂપિયા થશે. એ રીતના જે છે એ લોકો નોર્મલી પેકેજીસ જે છે એ ઓફર કરતા હોય છે, રાઈટ. સો ધીસ ઇઝ નાવડેઝ અ બિઝનેસ, બિગ બિઝનેસ, રાઈટ. કારણ કે સિટી એરિયાઝની અંદર ઇટ ઇઝ બીન સેડ લાઈક 10 to 15% ઓફ ધી કપલ્સ આર હેવિંગ સચ ઇન્ફર્ટિલિટી પ્રોબ્લેમ. અને એટલે જ તો તમને ખ્યાલ હશે કે 5 વર્ષ પહેલાં કદાચ તમે જોયું હશે તો રાજકોટની અંદર આઈવીએફ સેન્ટર એક પણ નહોતા. એન્ડ નાવ યુ કેન ઇઝીલી આઈડેન્ટિફાય 4 to 5 સેન્ટર્સ કે જે આઈવીએફ તરીકે વેલ નોન છે, અને બાકીના ઘણા બધા ગાયનેકોલોજીસ્ટ એવા છે કે જે સાથે સાથે ગાયનેકોલોજીસ્ટની પ્રેક્ટિસની સાથે આઈવીએફ સેન્ટર પણ સાથે ચલાવે. સો યુ કેન કન્સિડર ધી સિનારીઓ હેઝ ચેન્જ વેરી મચ ઇન લાસ્ટ 10 years, રાઈટ. અને એ કેસની અંદર ટેસ્ટ ટ્યુબ બેબી પ્રોગ્રામની અંદર બે આપણે અલગ અલગ મેથડ ડિસ્કસ કરશું. બધાના ફૂલ ફોર્મ ખાસ યાદ રાખવાના છે, રાઈટ. મેં ચેપ્ટર સ્ટાર્ટ થયું ત્યારે જ કીધું હતું, અને આપણે આજે ચેપ્ટરના એન્ડમાં જે છે એનું ડિસ્કશન પણ કરવાના છે. તો ફર્સ્ટ ટેકનિક ઇઝ કોલ્ડ એઝ અ ઝિફ્ટ, રાઈટ. ZIFT. ZIFT refers to zygote intrafallopian transfer, right.
તો સીધી વસ્તુ છે કે અહીંયા ઝાયગોટ જે છે એને આપણે ટ્રાન્સફર કરીએ છીએ ક્યાં, તો કે ઇન્ટ્રા મતલબ કે વિધિન. ક્યાં વિધિન, તો કે ભાઈ ફેલોપિયન ટ્યુબની અંદર. તો સીધી વસ્તુ છે કે ઝાયગોટ હોય એટલે કે બ્લાસ્ટોમિયર હજી બન્યું છે, પણ ક્યાં સુધી, તો કે ભાઈ ઝોના પેલુસિડા હોય ને ત્યાં સુધી જે છે એ ઇમ્પ્લાન્ટેશન નહીં થાય. ઇમ્પ્લાન્ટેશન ના થાય તો સીધી વસ્તુ છે કે એને ફેલોપિયન ટ્યુબની અંદર જ રાખવો પડે. તો નોર્મલી વેન યુ હેવ બ્લાસ્ટોમિયર અપ ટુ ધી સાઇઝ ઓફ 8 સેલ્સ, રાઈટ, 8 સેલ્સ વાળો જ્યાં સુધી સ્ટેજ હોઈ શકે, રાઈટ. તમને ખ્યાલ છે કે 8 સેલ્સ પછીનું સ્ટેજ જે આવશે 16 સેલ્સ વાળું એને તો આપણે મોરુલા કહીએ છીએ, રાઈટ. યાદ આવ્યો ને મોરલો? યસ, મોરલો તો નહીં પણ મોરુલા કહીશું આપણે, જસ્ટ જોકિંગ ઓન એ લાઇટર નોટ. બટ ડેફિનેટલી જો 8 સેલ્સ સ્ટેજથી આગળ જશે એટલે કે 16 સેલ્સ વાળા સ્ટેજ ઉપર આવી જશે તો એ કેસની અંદર આપણી બુકમાં તો 8 to 16 વાળાને જ મોરુલા કીધું છે, પણ ડેફિનેટલી 16 સેલ વાળો સ્ટેજ આવશે પછી તમે એવું કહી શકશો કે નાવ ઇટ ઇઝ મોરુલા. અને હવે ચાન્સ એવા છે કે હજી આનાથી આગળ જશે પછી બ્લાસ્ટુલા ફોર્મ થશે અને પછી જે છે ક્યાંક ને ક્યાંક ઇમ્પ્લાન્ટેશનની પ્રોસેસ જે છે એ સ્ટાર્ટ થશે. તો 8 સેલ સ્ટેજ હોય ત્યાં સુધી ડેફિનેટલી ટ્રાન્સફર ક્યાં કરવું પડે? ફેલોપિયન ટ્યુબમાં. તો એવા કેસની અંદર ડેફિનેટલી ધીસ ટેકનિક ઇઝ ફોલોડ જ્યાં સુધી ઝાયગોટનું 8 સેલ સ્ટેજ હોય ત્યાં સુધી. જો 8 સેલ સ્ટેજ કરતાં વધી જાય એટલે કે 16 સેલ વાળું સ્ટેજ આવી જાય તો ડેફિનેટલી ટ્રાન્સફર ક્યાં કરવું પડશે? યુટેરસની અંદર. જો યુટેરસની અંદર ટ્રાન્સફર કરવું પડશે તો ટેકનિકને આપણે શું કહીશું? ઇન્ટ્રા યુટેરાઇન ટ્રાન્સફર. ઇન્ટ્રા એટલે કે વિધિન, અંદર, રાઈટ. ક્યાં, તો કે અંતઃ, તો કે ક્યાં, તો કે ગર્ભાશયની અંદર સ્થાનાંતર, રાઈટ. તો અંતઃ ગર્ભાશય સ્થાનાંતર. એવી જ રીતે ઝાયગોટ ઇન્ટ્રા ફેલોપિયન ટ્યુબ, તો એનું ગુજરાતી સરસ મજાનું આપ્યું છે ફલિતાંડ અંડવાહિની સ્થાનાંતર. આવા બધા શબ્દ જ્યારે પણ વાંચશો ત્યારે તમને એવું થશે કે ભાઈ ઇંગ્લિશ ખરેખર થોડું ઇઝી છે ગુજરાતીની કમ્પેરમાં, પણ ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ્સને બંને યાદ રાખવાના છે. આપણે એવું નથી કે ખાલી ઇંગ્લિશ. હા, પૂછાશે વધારે ચાન્સીસ એવા છે કે ઇંગ્લિશ પૂછાય, ફૂલ ફોર્મ પૂછાય, અથવા ક્વેશ્ચન તમને કેવો પૂછાશે મેં તમને કીધું એમ કે ક્વેશ્ચન એવું પૂછાશે કે ભાઈ ટેસ્ટ ટ્યુબ બેબી પ્રોગ્રામ જે છે એ કપલ માટે એક્ઝિક્યુટ કરવામાં આવ્યું છે, ઝાયગોટ ફોર્મેશન સક્સેસ ગયું છે અને આવું ઝાયગોટ જે છે હવે 8 સેલ સ્ટેજ સુધી પહોંચી ગયું છે એટલે કે 8 બ્લાસ્ટોમિયર્સ જે છે એ બતાવે છે. મતલબ કે એ અર્લી એમ્બ્રિયો છે. કાં તો ઝાયગોટ માટે પૂછ્યું હોય અથવા તો અર્લી એમ્બ્રિયો માટે પૂછ્યું હોય તો તમને પૂછશે કે વિચ ટાઈપ ઓફ ટેકનિક શુડ બી ફોલોડ. ઝિફ્ટ ફોલો કરવી કે પછી આઈયુટી ફોલો કરવી કે પછી આની પછી આવશે હમણાં આઈસીએસઆઈ ફોલો કરવી કે પછી ગિફ્ટ ફોલો કરવી, આવી ઘણી બધી ટેકનિક છે. તો એમાં તમારો આન્સર એવો આવવો જોઈએ જો ઝાયગોટને ટ્રાન્સફર કરવાનો હોય તો, અથવા તો અર્લી એમ્બ્રિયો અપ ટુ ધી સેલ સાઇઝ ઓફ 8 સેલ્સ, રાઈટ. એટલે કે 8 બ્લાસ્ટોમિયર્સ હોય ત્યાં સુધી જો ટ્રાન્સફર કરવાનું હોય તો સીધી વસ્તુ ક્યાં ટ્રાન્સફર કરવો પડે? ફેલોપિયન ટ્યુબમાં. જો 8 બ્લાસ્ટોમિયર્સ કરતાં વધારે હોય તો એમ્બ્રિયોઝ વિથ મોર દેન 8 બ્લાસ્ટોમિયર્સ then it has to be transferred in a uterus. બરાબર? બહુ સિમ્પલ છે, પણ આવા સમજણપૂર્વકના ક્વેશ્ચન પૂછાય કે ભાઈ 8 બ્લાસ્ટોમિયર છે અથવા તો 16 બ્લાસ્ટોમિયર છે, રાઈટ, અથવા તો 32 કે પછી ગમે એટલા કીધા હોય તમને, તો એવા કેસમાં ટ્રાન્સફર ક્યાં કરવું આવું પૂછવામાં આવે તો તમને આનો આન્સર એકદમ ક્લિયર હોવો જોઈએ, રાઈટ. ઝિફ્ટ અને આઈયુટી બંનેનું ફૂલ ફોર્મ પણ યાદ રાખવાનું છે. કોઈ કહી શકશે મને ઝિફ્ટનું ફૂલ ફોર્મ શું થશે? ઝાયગોટ ઇન્ટ્રા ફેલોપિયન ટ્રાન્સફર, રાઈટ. એવી જ રીતે આઈયુટીનું તો બહુ સિમ્પલ છે, રાઈટ, મેં સાથે બતાવી દીધું છે અહીંયા, પણ આઈયુટી ડેફિનેટલી ઇન્ટ્રા યુટેરાઇન ટ્રાન્સફર, રાઈટ. આની પછી પણ એક સરસ મજાનો વર્ડ આવશે આઈયુઆઈ, રાઈટ. ત્યાં આઈયુટી અને આઈયુઆઈમાં જે છે ઉતાવળ કરીને ખોટો આન્સર લખવાનો નથી. આઈયુઆઈનો મિનિંગ આવશે ઇન્સેમિનેશન, રાઈટ. ઇન્ટ્રા યુટેરાઇન ઇન્સેમિનેશન જોશું આપણે, આવશે ત્યારે જોશું. પણ આનો તમને બિલકુલ અંદાજો આવી ગયો છે હું માની શકું છું. છતાં પણ જો તમને કંઈ કન્ફ્યુઝન હોય તો તમે પૂછી શકશો, રાઈટ. યસ, મૂવિંગ ટુવર્ડ ધી નેક્સ્ટ ઇઝ આઈસીએસઆઈ, રાઈટ. તો આઈસીએસઆઈ રિફર્સ ટુ ઇન્ટ્રા સાઇટોપ્લાઝમિક સ્પર્મ ઇન્જેક્શન, રાઈટ. ઇન્ટ્રા એટલે ફરી પાછું વિધિન, રાઈટ, એટલે કે આંતર. સાઇટોપ્લાઝમ તમને ખ્યાલ છે, સાઇટોપ્લાઝમ જે છે એટલે કે સેલની વિધિન જે પણ કંઈ સ્ટ્રક્ચર હોય, સેલ મેમ્બ્રેન અને ન્યુક્લિયસની વચ્ચે જે પણ કંઈ હોય એને આપણે શું કહીએ છીએ? સાઇટોપ્લાઝમ. એટલે કે કોષ રસને લગતું, એટલે આપણે શબ્દ શું વાપર્યો છે? કોષ રસીય. સ્પર્મ એટલે કે શુક્રકોષ, તો તમને સૌને ખ્યાલ હશે. અને આ તો મને ખબર નથી, ઇન્જેક્શનને નિક્ષેપણ કહેવાય એવું મને પણ ખબર નથી, પણ આપણે યાદ રાખવાનું છે, એમાં કોઈ સવાલ નથી. તો આંતરકોષ રસીય શુક્રકોષ નિક્ષેપણ. તમને એવું લાગશે કે સર સંસ્કૃતની અંદર ભણાવવા માંડ્યા, પણ જે છે એ આપણે યાદ તો રાખવું જ પડશે, એમાં કોઈ સવાલ જ નથી, રાઈટ. હા, ફૂલ ફોર્મ ખાસ યાદ રાખવાનું છે, એ ભૂલાય નહીં, રાઈટ. ફરી પાછું ફૂલ ફોર્મ આપણે જે છે એ યાદ રાખવાનો પ્રયત્ન કરશું. આઈસીએસઆઈનું ફૂલ ફોર્મ જે છે એ શું થશે? ઇન્ટ્રા સાઇટોપ્લાઝમિક સ્પર્મ ઇન્જેક્શન. હવે આપણને એવું થાય કે આવી ટેકનિક ક્યારે યુઝ કરવી પડે? તો આવી ટેકનિક યુઝ ત્યારે કરવી પડે કે જ્યારે આ ઓવમ જે છે એ ઓવમનું ફર્ટિલાઇઝેશન છે, સ્પર્મ જે છે એ ઓવમ સુધી પહોંચી જાય છે પણ ફર્ટિલાઇઝેશન કરી શકતો નથી. તો એવા કેસની અંદર સ્પેશિયલ એક નીડલ આવે છે, માઇક્રો નીડલ હોય, માઇક્રો પિપેટ હોય,
એ માઇક્રોપિપેટમાં જે છે એ લેબોરેટરી અંદર ડેફિનેટલી ઓવમ જે છે એ તમે કલેક્ટ કરો છો ફિમેલમાંથી, જે પણ કંઈ ડોનર ફિમેલ હશે તો નોર્મલ હેલ્ધી ફિમેલ હશે એની અંદર. હવે એની અંદર સ્પેશિયલ ટાઈપની એક માઇક્રોપિપેટ હોય, એક ઇન્જેક્શન જેવું હોય, એની અંદર સિમેન જે છે એ ભરેલું હોય, એની અંદર સ્પેસિફિક જે છે એ સ્પર્મ કાઉન્ટ જે છે એ લોકો ડાયલ્યુટ કરીને ભરે, એટલે કે એક જ સ્પર્મ હોય એવી રીતે જે છે એ લોકો એક ઇન્જેક્શનથી જે છે ઓવમની અંદર એ નીડલ નાખશે. અને આ બધી વસ્તુ માઇક્રોસ્કોપની અંદર પાછું જે છે એ જોતા જશે, સાયન્ટિસ્ટ જે પણ કહે હશે, ડૉક્ટર જે કહે હશે એ જોતા જશે. જ્યારે પણ ફર્ટિલાઇઝેશન પોસિબલ ના હોય, સ્પર્મ જે છે એ ઓવમનું ફર્ટિલાઇઝેશન ના કરી શકતો હોય, ત્યારે આવું સ્પેશિયલ ટાઈપની નીડલ એ જે છે એ ઓવમની અંદર દાખલ કરવામાં આવે છે અને સાઇટોપ્લાઝમની અંદર આ સ્પર્મને ઇન્જેક્ટ કરવામાં આવે છે, રાઈટ. ધેટ્સ વાય વી કોલ્ડ એઝ અ ઇન્જેક્શન. સો ઇન્ટ્રાસાઇટોપ્લાઝમિક સ્પર્મ ઇન્જેક્શન એ આ રીતે એક્ઝિક્યુટ કરવામાં આવતી પ્રોસેસ છે, રાઈટ. બહુ જ ટિપિકલ પ્રોસેસ છે, જેવું આપણે ઇઝીલી સરસ બોલી ગયા એટલું ઇઝીલી જે છે એ એક્ઝિક્યુટ થવાનું નથી. ઇટ ઇઝ અ વેરી સ્પેશિયલ સ્કિલફુલ પ્રોસિજર. પણ મેં તમને કીધું કે સમજણપૂર્વકના ક્વેશ્ચન જે છે એને પૂછાઈ શકે કે વેન અ sperm is not able to fertilize an ovum, then which of the following IVF technology should be used? તો પછી ઝીફ ટાઈપનું હશે, આઈયુટી આપેલું હશે, તો એની અંદર સ્પેસિફિકલી આપણે યાદ રાખવાનું કે ICSI જે છે એ જે છે એ ખાસ જે છે એ યુઝ થાય છે, રાઈટ. તો સ્પેશિયલ પ્રોસિજર ટુ ફોર્મ એન એમ્બ્રિયો ઇન ધ લેબોરેટરી where a sperm is directly injected into the ovum, right. તમે વિચારી શકો છો કે એક તો ઓવમની સાઇઝ કેટલી નાની, સ્પર્મની સાઇઝ કેટલી નાની, અને એને પાછું ઇન્જેક્ટ કરવાનું, સ્પર્મને ઓવમની અંદર ડાયરેક્ટલી ઇન્જેક્ટ કરવાનું, તો જ જે છે એ ઝાયગોટ ફોર્મેશન થઈ શકે. તો આવી સ્પેશિયલ પ્રોસિજર જે છે એ ICSI તરીકે ઓળખવામાં આવે છે. લેટ્સ ચેક ફ્યુ મોર એક્ઝામ્પલ. ગિફ્ટ, તો ગિફ્ટ ડેફિનેટલી અહીંયા જે છે પણ ગિફ્ટ ઇન ટર્મ્સ ઓફ ગેમેટ, રાઈટ. તો જે ફિમેલ ગેમેટ પ્રોડ્યુસ ના કરી શકતી હોય એવા કેસની અંદર આ ટેકનિક જે છે એ ફોલો કરવામાં આવે છે, રાઈટ. તો ગેમેટ ઇન્ટ્રાફેલોપિયન ટ્રાન્સફર, તો ડેફિનેટલી અહીંયા જે છે શું કલેક્ટ કરવામાં આવે છે, તો અહીંયા જે છે એ ઓવમ જે છે એ કલેક્ટ કરવામાં આવે છે. કોની પાસેથી, તો કે ડોનર પાસેથી. શું કામે કલેક્ટ કરવું પડ્યું, તો કારણ કે ફિમેલ જે છે એ પ્રોડ્યુસ નથી કરી શકતી, જેને બાળક જોઈએ છે, ચાઇલ્ડ જોઈએ છે, એ ફિમેલ જે છે એ પ્રોડ્યુસ નથી કરી શકતી, માટે ડોનર પાસેથી જે છે એ ઓવમ કલેક્ટ કરવામાં આવે છે અને ટ્રાન્સફર કરવામાં આવશે. પણ ટ્રાન્સફર ક્યાં, તો કે ભાઈ એ તો લખેલું જ છે પાછું ઇન્ટ્રાફેલોપિયન ટ્રાન્સફર, તો સીધી વસ્તુ છે કે ક્યાં આવશે, ફેલોપિયન ટ્યુબની અંદર. પણ જો ઝિફ્ટ જે છે એની અંદર કેવું હતું કે ફિમેલ પોસિબલ છે કે ભાઈ નોર્મલ હોય એ કેસની અંદર એ ઓવમ પ્રોડ્યુસ કરી શકતી હતી, તો ત્યાં જે છે એ કોઈ ટ્રાન્સફર કરવાની જરૂર નહોતી, ત્યાં સીધું જે છે સ્પર્મ જ જે છે ત્યાં પહોંચાડવાનું હતું. તો ઝિફ્ટની અંદર વસ્તુ અલગ હતી, ગિફ્ટની અંદર વસ્તુ અલગ છે. આમ તો તમે એનું ફૂલ ફોર્મ સમજશો તો એ તમને ખ્યાલ આવી જશે, રાઈટ. તો કઈ ફિમેલ માટે જે છે ગિફ્ટ જે એટલે કે ગેમેટ ઇન્ટ્રાફેલોપિયન ટ્રાન્સફર ફોલો કરવામાં આવે છે, યુઝ કરવામાં આવે છે, તો કે એવી ફિમેલ કે જે ઓવમ પ્રોડ્યુસ કરી શકતી નથી પણ ફર્ટિલાઇઝેશન માટેનું તમામ એન્વાયરમેન્ટ, રાઈટ, ઇમ્પ્લાન્ટેશન માટેની તમામ પ્રોસેસ એની અંદર પોસિબલ છે, સક્સેસફુલી થઈ શકે એમ છે. આવી ફિમેલની અંદર ગિફ્ટ પ્રોસેસ જે છે એ એક્ઝિક્યુટ કરવામાં આવે છે, રાઈટ. તો સરસ મજાના આમાં કેસ બાય વન બાય વન જે છે આખા કેસ આપેલા છે. અને આવા કેસ આપણને પૂછાય કે ભાઈ આવી કન્ડિશન છે કે એક ફિમેલ છે કે જે ઓવમ પ્રોડ્યુસ નથી કરી શકતી, બટ ધેન ડેફિનેટલી શી કેન પ્રોવાઇડ ધી સુટેબલ એન્વાયરમેન્ટ ફોર ફર્ટિલાઇઝેશન, વિચ ઓફ ધી ફોલોઈંગ ટેકનિક શુડ બી યુઝડ, ધેન યોર આન્સર વિલ બી ગિફ્ટ, રાઈટ. તો ગિફ્ટની અંદર ફૂલ ફોર્મ જે છે એ શું લખશો તમે, કોઈ કહી શકશે મને ગિફ્ટની અંદર, ગેમેટ ઇન્ટ્રાફેલોપિયન ટ્રાન્સફર, વેરી ગુડ. ઝિફ્ટનું કોઈ ફૂલ ફોર્મ પૂછે તો શું બોલશો તમે, ઝાયગોટ ઇન્ટ્રાફેલોપિયન ટ્રાન્સફર. ઝાયગોટ સિવાયના અર્લી એમ્બ્રિયો પણ જે છે ફેલોપિયન ટ્યુબની અંદર ટ્રાન્સફર કરી શકાય અપ ટુ ધી 8 બ્લાસ્ટોમિયર્સ, રાઈટ. ત્યાં સુધીનું જે છે હોય તો તમે જે છે ડેફિનેટલી બ્લાસ્ટોસિસ જે છે એને ત્યાં ક્યાંક ઇમ્પ્લાન્ટ કરી શકો, ટ્રાન્સફર કરી શકો છો. અને જો કદાચ 8 કરતાં વધારે હોય તો કઈ ટેકનિક યુઝ કરશું આપણે, IUT, વેરી ગુડ, ઇન્ટ્રા યુટરાઇન ટ્રાન્સફર. ચાલો, વેરી ગુડ. આગળ વધીએ છીએ. AI રિફર્સ ટુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. નો, આપણે કંઈ અત્યારે સિલિકોન ચિપ વિશે જે છે અથવા તો કોમ્પ્યુટર વિશે કોઈ લેક્ચર નથી લેતા. સો ડેફિનેટલી AI રિફર્સ ટુ આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન. હવે ઇન્સેમિનેશન તો તમે ક્યાંક ને ક્યાંક લર્ન કરી ચૂક્યા છો, રાઈટ. કોઈ કહી શકશે મને ઇન્સેમિનેશનનો મતલબ શું થશે, સિમેનનો મતલબ તો વીર્ય થશે, તો બહુ સિમ્પલ છે, રાઈટ. તો સિમેન, તો ઇન્સેમિનેશન એટલે કે સિમેન જે છે એ વજાઇનલ કેવિટીની અંદર જવાની પ્રોસેસ જે છે એને શું કહેશું, ઇન્સેમિનેશન. પણ અહીંયા ઇન્સેમિનેશન કેવી રીતે કરવામાં આવે છે, આર્ટિફિશિયલી કરવામાં આવે છે, રાઈટ. તો ગુજરાતીની અંદર શું લખેલું છે, વીર્ય સેચન. સેચન પણ શેનું, તો કે વીર્યનું. કેવી રીતે, તો કે આર્ટિફિશિયલી એટલે કે કૃત્રિમ રીતે. તો આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન આમ તો એનિમલ્સની અંદર બહુ કોમન છે, રાઈટ. જેમ કે કોઈ સ્પેશિયલ ટાઈપનું તમારે એનિમલ જોઈતું હોય, જેમ કે ગાયની અંદર જે છે આવું બહુ કોમન છે
કે જે પણ કંઈ બુલ હોય રાઈટ એ બહુ સિલેક્ટિવ જે હોય, જેનું ફિઝિકલ જે પણ જે છે જે કહી શકાય કદ જે છે, એનો બાંધો જે છે એ એકદમ સારો હોય, તો એવા કેસની અંદર આવું સિમેન જે છે એ બુલ પાસેથી જે છે કલેક્ટ કરવામાં આવે છે, લિક્વિડ નાઇટ્રોજનની અંદર -70 ડિગ્રીની અંદર સ્ટોર કરવામાં આવે, અને આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન બ્રીડિંગ જેવી સિલેક્ટેડ બ્રીડ જોતી હોય એના માટે બહુ કોમનલી કરવામાં આવે છે. પણ હ્યુમનના કેસમાં પણ આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન જે છે એ કરી શકાય છે, રાઈટ. લેટ્સ સી એન એક્ઝામ્પલ, રાઈટ, કે એની અંદર શું શું પ્રોસેસ થાય છે, રાઈટ. તો આર્ટિફિશિયલ ઇન્સેમિનેશનની અંદર ઇટ ઇઝ વેરી યુઝફુલ ટેકનિક વેન આઈધર ધ મેલ ઇઝ ઇનેબલ, રાઈટ, ઇઝ નોટ એબલ ટુ ઇન્સેમિનેટ ધી ફિમેલ, રાઈટ. તો આ કયા કેસની વાત કરીએ છીએ આપણે, કે કાં તો જે છે એ ઇરેક્શન પોસિબલ નથી, અથવા તો એ કદાચ મેલ જે છે એ ક્યાંક ને ક્યાંક જે છે એ સ્પર્મ પ્રોડ્યુસ કરે છે પણ ઇન્સેમિનેશન જે છે એ કરી શકતો નથી, રાઈટ. તો આવા કેસની અંદર જે છે એ એક જે આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન જે છે એ યુઝફુલ છે, રાઈટ. તો મતલબ કે એવા મેલ પાસેથી જે છે એ ક્યાંક ને ક્યાંક જે છે આર્ટિફિશિયલી કલેક્ટ કરી શકાય, રાઈટ. સીમેન જે છે કલેક્શન કરી શકાય, અને જે પણ કંઈ કાઉન્ટર પાર્ટ જે કંઈ ફિમેલ હોય એની અંદર જે છે એ દાખલ કરવામાં આવે. અથવા તો જો કદાચ ઘણીવાર એવું બને કે કદાચ જો મેલ નું સ્પર્મ કાઉન્ટ જે છે એ કદાચ લો હોય, રાઈટ, તો એ કેસની અંદર પણ કેવું છે કે ઇજેક્યુલેશન પોસિબલ છે, ઇજેક્યુલેશન થાય છે, પણ સ્પર્મ કાઉન્ટ લો છે. લોની અંદર આપણે બે વસ્તુ જોઈ લીધી છે, ઓલિગોસ્પર્મિયા અને એઝુસ્પર્મિયા. જો ઓલિગોસ્પર્મિયા હોય તો ડેફિનેટલી આ પોસિબલ છે, એઝુસ્પર્મિયા હોય તો એ કેસની અંદર આ પોસિબિલિટી નથી આવતી, રાઈટ. આવા કેસની અંદર જો કદાચ લો સ્પર્મ કાઉન્ટ હોય તો એનું લેબોરેટરીની અંદર જે છે એ સિમેન કલેક્ટ કરવામાં આવે છે, એન્ડ ધેન ડેફિનેટલી આઈવીએફ ટેકનિક કેન બી યુઝડ, રાઈટ. તો આવા કેસની અંદર આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન પ્રોસેસ કરવામાં આવે છે. હવે જો આવા કેસની અંદર માનો કે મેલ જે છે એ એઝોસ્પર્મિયા એટલે કે જે છે નિયર એબ્સન્સ ઓફ ધી સ્પર્મ છે, તો એ કેસની અંદર તો પછી પોસિબલ થવાનું જ નથી, તો એ કેસની અંદર ડોનર પાસેથી પણ જે છે એ લઈ શકાય છે, રાઈટ. તો સિમેન નોર્મલી ઇઝ કલેક્ટેડ ફ્રોમ ધી હસબન્ડ, બટ ઇફ ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ હેવ અ સિમેન સેમ્પલ ફ્રોમ ધી હસબન્ડ, રાઈટ, જેમ કે નિયર એબ્સન્સ ઓફ ધી સ્પર્મ એવી કન્ડિશન છે, અથવા તો કદાચ હસબન્ડનું જે સેમ્પલ લીધા પછી 2-3 વાર લીધા પછી પણ જો કદાચ સક્સેસ ન મળતું હોય તો પછી હેલ્ધી ડોનરનો ઓપ્શન જે છે એ સિલેક્ટ કરી શકાય છે, રાઈટ. ડેફિનેટલી એની અંદર જે ડોનર હોય એની જે પણ કંઈ ડિટેલ્સ ને બધી હોય એ બધી જ કોન્ફિડેન્શિયાલિટી જે છે એ મેન્ટેન કરવામાં આવતી હોય છે, રાઈટ. સો ધીસ ટેકનિક ઇઝ કોલ્ડ એઝ આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન, રાઈટ. ડેફિનેટલી જે છે આ બધી જ વસ્તુ જે છે લેબોરેટરીની અંદર ડૉક્ટરના ક્લિનિકની અંદર જે છે આ પ્રોસેસ જે છે એ કરવામાં આવે છે, રાઈટ. ખાસ યાદ રાખજો કે કયા કેસની અંદર આ આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન જે છે એ એક્ઝિક્યુટ કરવામાં આવે છે, રાઈટ. ઇન વિચ કેસીસ this infertility is, you can say, artificial insemination is executed, right. So it is definitely executed in two cases. One, when the husband is not able to inseminate the female, right, that is one thing. And second is if the sperm count is very low, right. આ બંને કેસની અંદર જે છે આપણે સ્પર્મ કાઉન્ટની નોર્મલ ડેફિનેશન જોઈ લીધી છે, ફરી પાછું રિપીટ નથી કરતો, પણ એવું કદાચ તમને કેસ ટુ કેસ આપે કે ભાઈ 20 મિલિયન કરતાં સ્પર્મ કાઉન્ટ જે છે એ ઓછું છે પર ml, અને એ કેસની અંદર જો તમને પૂછે કે ભાઈ કઈ મેથડ ફોલો કરવી જોઈએ તો આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન કરવું જોઈએ, એવું તમને સીધી વસ્તુ છે ખ્યાલ આવવું જોઈએ, કારણ કે 20 મિલિયન કરતાં ઓછું હોય પર ml સ્પર્મ કાઉન્ટ તો એ કેસની અંદર ઓલિગોસ્પર્મિયા છે એવું તમે સમજી શકો છો, રાઈટ. તો ઇટ ઇઝ આર્ટિફિશિયલી ટ્રાન્સફર્ડ ડેફિનેટલી આઈધર ડાયરેક્ટલી ઇન્ટુ ધી વજાઇનલ કેવિટી, વિચ ઇઝ મોસ્ટ કોમન ટેકનિક, પણ ઘણીવાર જે છે કદાચ વજાઇનલ પીએચ જે છે એ સિમેનને જે છે સપોર્ટ ના કરતી હોય, અથવા તો એક્સેસિવ જે છે મ્યુકસ હોય, સર્વાઇકલ મ્યુકસ, તો એ કેસની અંદર આ સ્પર્મ જે છે એ વજાઇનલ કેવિટીમાંથી સર્વિક્સ અને સર્વિક્સમાંથી યુટ્રસ પાસે પહોંચી શકતી ના હોય, તો એવા કેસની અંદર યુટેરસની અંદર પણ ઇન્સેમિનેશન થઈ શકે. ફરી પાછું નોર્મલ ઇન્સેમિનેશનનો મતલબ જ એ થાય કે આપણે સિમેન ક્યાં દાખલ કરવાનું છે, વજાઇના. હવે નેચરલ પ્રોસેસથી થયું તો આપણે ઇન્સેમિનેશન જ કીધું, આર્ટિફિશિયલી કરીએ છીએ એટલે આપણે એઆઈ તરીકે એને ઓળખીએ છીએ, તો એ તો વજાઇનલ કેવિટી તો બહુ સમજી શકાય છે. પણ જો કદાચ વજાઇનલ કેવિટીમાં નાખ્યા પછી પણ જો કદાચ ફર્ટિલિટી ન થતી હોય તો એ કેસની અંદર IUI એટલે કે ઇન્ટ્રા યુટેરાઇન ઇન્સેમિનેશનનો ઓપ્શન પણ ખૂબ જ સારો છે, રાઈટ. તો અહીંયા ઇન્સેમિનેશનનો મતલબ તો આપણે સમજો, એટલે કે વીર્યસેચન, રાઈટ. પણ અહીંયા વીર્યસેચન ક્યાં કરવામાં આવે છે તો કે ગર્ભાશયની અંદર, એટલા માટે એનું નામ શું આપ્યું આપણે, અંતઃગર્ભાશય વીર્યસેચન, રાઈટ. ઘણા બધા નામ જે છે સરસ મજાના શોર્ટ ફોર્મ જે છે આપણે જે છે એના ફૂલ ફોર્મ જે છે સમજતા જઈએ છીએ, યાદ રાખતા જઈએ છીએ. છેલ્લું જે સ્લાઇડ આવશે એની અંદર હું સરસ મજાનું તમને ફરી પાછું આખું એક રિવાઇઝ કરાવીશ, તો ત્યાં સુધી યાદ રાખજો બધા, બરાબર ને. ચલો, લિમિટેશન ઓફ ધી ટેકનિક્સ, આપણે સરસ મજાની ટેકનિક્સ બધી ડિસ્કસ તો કરી કે ભાઈ પહેલાં જે વસ્તુ ઇન્ફર્ટિલિટી જે લોકો કહેતા હતા કે ભાઈ પોસિબલ જ નથી, કે વંધ્યતા આવી ગઈ એકવાર, રાઈટ, એટલે કે ઇન્ફર્ટિલિટી આવી ગઈ તો એનું કોઈ સોલ્યુશન જ નથી. તો હવે ક્યાંક ને ક્યાંક તો આપણે લર્ન કરી લીધું કે ભાઈ એનું સોલ્યુશન તો છે, પણ
પ્રોબ્લેમ એ છે કે આવા સ્પેશિયલાઇઝ પ્રોફેશનલ ક્યાં બહુ જ ઓછા, રાઈટ. વી રિક્વાયર વેરી હાઈલી ક્વોલિફાઈડ પ્રોફેશનલ્સ, રાઈટ. સેકન્ડ થિંગ ઇઝ ધ ઇન્સ્ટ્રુમેન્ટેશન ઇઝ વેરી એક્સપેન્સિવ. લેબોરેટરીને તમારે સેટઅપ કરવું હોય તો ડૉક્ટર્સ માટે તમને ખ્યાલ જ છે, રાઈટ. એક તો જમીન મકાનના ભાવ જે છે એ બહુ ઊંચા છે, તો સૌથી મોટી કોસ્ટિંગ તો જે છે લેન્ડની આવે. લેન્ડ પછીના જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ હશે, એટલીસ્ટ યુ નીડ એટલીસ્ટ 1 to 2 કરોડ રૂપીઝ ટુ સેટઅપ ઇન્સ્ટ્રુમેન્ટેશન, રાઈટ. પછી સ્કિલફુલ પ્રોફેશનલે પોતાના જે લાઈફના યર્સ આપ્યા હોય, ડેડિકેટેડ યર્સ, એ તો તમે કાઉન્ટ કદાચ હજી નથી કરતા, પણ ઇન્સ્ટ્રુમેન્ટેશન તમે વિચારો કે એ ખૂબ જ એક્સપેન્સિવ છે. તો કોઈ પણ ડૉક્ટર માટે પણ એ ઇઝી નથી કે એની આવડત છે છતાં પણ એને આવી સરસ મજાની ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન લેબ સેટઅપ કરવી છે, તો ડેફિનેટલી એ બહુ કોસ્ટલી છે. ઇટ ઇઝ નોટ ધેટ ઇઝી, રાઈટ. એન્ડ ડેફિનેટલી ધીસ ફેસિલિટીઝ આર અવેલેબલ ઓનલી ઇન ફ્યુ સેન્ટર્સ. મેં તમને કીધું એમ કે રાજકોટમાં જે તો કદાચ તમે ગણશો તમે તો 4 થી 5 વર્ષ પહેલાં એક પણ આવી લેબ નહોતી. હવે જે છે એ ઘણી બધી લેબ જે છે એ આવી ક્રિએટ થઈ ગઈ છે, રાઈટ. તો ક્યાંક ને ક્યાંક આપણને એવો પ્રશ્ન થાય કે ભાઈ ફેસિલિટીઝ ક્રિએટ થઈ છે, પણ કોણ એફોર્ડ, બેનિફિટ્સ જે છે કોને મળે છે? તો કે ઓનલી ટુ અ લિમિટેડ નંબર ઓફ પીપલ હુ આર ઇકોનોમિકલી યુ કે સે દેટ દે આર એફોર્ડિંગ સચ ટાઈપ ઓફ એન ટેકનિક્સ, રાઈટ. તો પૈસા ઘણા વધારે થાય છે, તો એફોર્ડેબલ હોય એના માટે જે છે બેનિફિટ્સ છે, બાકીના લોકો માટે હજી સુધી બેનિફિટ મળી શક્યા નથી. અને ક્યાંક ને ક્યાંક જે છે ઘણા બધા ઇશ્યુઝ પણ આની સાથે જે છે તમારા એસોસિએટેડ છે. જેમ આપણે એમટીપીઝ માટે ગણ્યું હતું, રાઈટ, મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી, એવી જ રીતે ઇન્ફર્ટિલિટીમાં પણ ઇમોશનલ ઇશ્યુઝ ઘણા બધા હોય છે. અને એવા કેસની અંદર કોઈ આપણને ઇન્ફર્ટિલિટી ક્લિનિકમાં જવાનું કહે તો પહેલાં લોકો જે છે એ શરમાય છે. સોશિયલ સ્ટિગ્મા અહીંયા આવે છે કે ભાઈ ઇન્ફર્ટિલિટી ક્લિનિકમાં જશું તો આજુબાજુવાળા શું બોલશે, કોઈ આપણને જાણીતું ત્યાં મળી ગયું તો એ શું વિચારશે. આવી ઘણી બધી જે છે એમના માઇન્ડમાં જે છે એ જે છે ક્યાંક ને ક્યાંક ગડમથલ ચાલતી હોય છે, રાઈટ. તો ઇમોશનલ ઇશ્યુઝ છે, રિલિજિયસ ઇશ્યુઝ છે. ઘણાના રિલિજિયસ જે પણ કંઈ હોય એ પણ જે છે અલાઉ નથી કરતા કે ભાઈ આવું જે છે કદાચ ભગવાને નથી આપ્યું તો નથી આપ્યું, રાઈટ. તો એના માટે જે છે તમારે અલગથી આર્ટિફિશિયલી જે છે ટ્રાય ના કરવી જોઈએ, એવું ઘણા લોકો વિચારતા હોય છે, રાઈટ. તો સોશિયલ ફેક્ટર, રિલિજિયસ ફેક્ટર, ઇમોશનલ ફેક્ટર્સ, દે આર ઓલ્સો ડિટરન્ટ્સ ઇન એડોપ્શન ઓફ ધીસ મેથડ, રાઈટ. દે ડિસ્કરેજ, રાઈટ, ધીસ ટાઈપ ઓફ પીપલ ફોર એડોપ્ટિંગ સચ ટાઈપ ઓફ એન મેથડ્સ. ઓકે. અને આવા કેસની અંદર જો કદાચ એફોર્ડેબલ ના હોય, રાઈટ, કદાચ તમારા એરિયાની અંદર આવી ફેસિલિટી અવેલેબલ ના હોય, અથવા તો તમારો રિલિજિયસ જે છે ના પાડતો હોય, ઇમોશનલ ફેક્ટર્સ તમને નડતા હોય, કારણ કે ઘણીવાર જે છે ડોનરમાંથી સ્પર્મ અથવા તો ઓવમ જે છે કનેક્ટ કરવાનું હોય, તો ઇમોશનલ ઇશ્યુઝ પણ ઘણા બધા હોય, રાઈટ. કારણ કે જે જીનેટિક્સ તમે પાસ કરવા માગો છો તમારા ચાઇલ્ડમાં, એ તો ખરેખર આવવાનું નથી, રાઈટ. કાં તો 50% આવવાનું છે, કાં તો 100% જે છે ક્યાંક ને ક્યાંક બહારથી. તો આવા કેસની અંદર સૌથી બેસ્ટ સોલ્યુશન શું છે, જો એવું કદાચ કોઈ પૂછે, so then for me definitely it is also well described in NCERT. Best thing is go for a legal adoption method, right. This our law does permit legal adoption, right. કાયદાની અંદર છૂટ છે કે તમે એડોપ્ટ કરી શકો છો. બંને વસ્તુ જે છે એ ક્યાંક ને ક્યાંક અહીંયા જે છે એ સોલ્વ થાય છે. જે ચાઇલ્ડ ઓર્ફન છે, ઓર્ફન મતલબ કે અનાથ છે, ડેસ્ટિટ્યૂટ છે, રાઈટ. તો જે ચિલ્ડ્રનને ખરેખર જરૂર છે, રાઈટ, સહારાની જરૂર છે, એમને ક્યાંક ને ક્યાંક સપોર્ટની જરૂર છે, તો એવા ચાઇલ્ડ માટે પ્રોબ્લેમ એ છે કે એની પાસે પેરેન્ટ્સ નથી, અને પેરેન્ટ્સ જે ઇનફર્ટાઇલ જે છે એમની પાસે પ્રોબ્લેમ એ છે કે ચાઇલ્ડ નથી, રાઈટ. તો બંને સાઈડનો પ્રોબ્લેમ જે છે એ સોલ્વ થઈ શકે છે, રાઈટ. સો ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક જે છે આવી પ્રોસિજર્સ જે છે એને એન્કરેજમેન્ટ આપવું જોઈએ. લીગલ એડોપ્શન જે છે એ ખૂબ જ સારો ઓપ્શન જે છે, આવો ઓપ્શન જે છે એ વિચારવો જોઈએ, રાઈટ. તો ડેફિનેટલી બંને સાઈડ જે છે વિન વિન સિચ્યુએશન થશે, આવું ડેફિનેટલી મારું માનવું છે, રાઈટ. સો ડેફિનેટલી ધીસ ઇઝ વન ઓફ ધી બેસ્ટ મેથડ ફોર ધી કપલ્સ લુકિંગ ફોર ધી પેરેન્ટહુડ, રાઈટ, લીગલ એડોપ્શન. અને એ જે છે એ ક્યાંક ને ક્યાંક જે છે આપણે સપોર્ટ કરવો જોઈએ. ઓકે. સો વિથ ધીસ વી હેવ કમ્પ્લીટેડ ધીસ ચેપ્ટર, રાઈટ. આને લગતી જે પણ ડિટેલ્સ હતી એ બધી જ આપણે કમ્પ્લીટ કરી છે. એન્ડ નાવ લેટ્સ ચેક યોર નોલેજ, રાઈટ. ફૂલ ફોર્મ ઓફ ધી ફ્યુ ટર્મિનોલોજીસ વિચ વી હેવ લર્ન્ડ ઇન ધીસ 3 or 4 લેક્ચર્સ, રાઈટ. તો વન બાય વન બોલતા જશું, વચ્ચે વચ્ચે તમારે વિડીયો પોઝ કરતો જવાનો છે, જેથી કરીને તમને યાદ રહે પછી જ આગળનો વિડીયો જે છે એ સ્ટાર્ટ કરજો, રાઈટ. નહીં તો પોઝ કરીને આગળનું બધું લર્ન કરી લેજો, તમારી એક બુકમાં સરસ મજાનું લખી લેજો અને પછી જ આગળ જે છે એ ચલાવજો. ચાલો, વોટ ઇઝ IUI? ઇન્ટર યુટેરાઇન ઇન્સેમિનેશન. સાચું? નહીં, ઇન્ટ્રા યુટેરાઇન ઇન્સેમિનેશન. હા, પહેલો જ શબ્દ લખાયો યુટેરાઇન ઇન્સેમિનેશન, આપણે તો એટલું જ વાંચીએ. આગળ ઇન્ટ્રા લખ્યું કે ઇન્ટર લખ્યું એ તો વાંચીએ જ નહીં, અને પછી હા પાડી દઈએ આપણે તો એવું ચાલે નહીં. ઇન્ટ્રા યુટેરાઇન ઇન્સેમિનેશન ઇઝ ધી રાઇટ વર્ડ. ચલો, ગિફ્ટ. કોને કોને ગિફ્ટ જોઈએ છે? સર પાસેથી સરસ મજાની ગિફ્ટ મળશે. જે ફૂલ માર્ક્સ લાવશે એને લાવશો ને ફૂલ માર્ક્સ? હા, ચલો, અહીંયા તો ગિફ્ટનું ફૂલ ફોર્મ બોલી દો પહેલાં, સરસ મજાનું. ગેમેટ ઇન્ટ્રા ફેલોપિયન ટ્રાન્સફર. વેરી ગુડ. ચલો, ઝિફ્ટ.
Very simple. You just replace this word gamete with the zygote. Rest of all the details are same. Zygote, intra, fallopian transfer. IUT, intrauterine transfer. ઓકે વેરી ગુડ. ચલો ICSI આ એક થોડુંક એવો વર્ડ આવશે કે જે તમને કદાચ લાગશે કે ભાઈ ક્યાંક ને ક્યાંક થોડીક ડિફિકલ્ટીઝ તમને થશે, તો આની ઉપર ખાસ વજન મૂકજો. અગેન I refers to intra, C refers to cytoplasm, that cytoplasmic sperm and injection, right? અહીંયા ઇન્સેમિનેશન ના કરતા, કારણ કે સ્પર્મ જે છે એનું ઇન્જેક્શન કરવાનું છે, ઇન્સેમિનેશન કરવાનું નથી. તો ઇન્ટ્રા સાઇટોપ્લાઝમિક સ્પર્મ ઇન્જેક્શન. AI refers to artificial intelligence. નહીં, ચલો વેરી ગુડ. ડેફિનેટલી ઇટ ઇઝ આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન. ચલો ART, વેરી ગુડ. ઇટ ઇઝ આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજીસ. બરાબર. તો બધા જ વર્ડ્સ જે છે એ રાઈટ થાય એ રીતે જે છે તમારો આન્સર આપવાનો છે. STD, ચલો વેરી ગુડ. STDમાં કોઈને કોલ નથી લગાડવાનો આપણે, રાઈટ. STD ISD કદાચ તમને લોકોને હવે ખ્યાલ નહીં હોય, પહેલાં PCO બૂથ હતા ત્યારે STD અને ISD આવા બધા વર્ડ્સ બહુ ફેમસ હતા. નાવ ડેફિનેટલી યુ આર નોઈંગ STD વિથ રિલેવન્સ ટુ અવર ટોપિક ઇઝ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ. ચલો MTP, મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી. વેરી ગુડ. ચલો VD, venereal disease. WHO, very good, it is World Health Organization. Where the WHO is located, એનું જે મેઇન સેન્ટર જે છે એ ક્યાં લોકેટેડ છે? is located in the Geneva, Switzerland, right? And finally RCH, that is Reproductive and Child Health Care. ઓકે, તો આ બધા જ શોર્ટ ફોર્મ જે છે તમે ખાસ રિવાઇઝ કરશો, વારંવાર રિવાઇઝ કરશો એવું મને ખબર છે, મને ખાતરી છે. કોન્ટ્રાસેપ્ટિવ મેથડ્સ જે પણ કાંઈ ભણ્યા એ પછીનો જે સેકન્ડ ઇમ્પોર્ટન્ટ ટોપિક જે હતો એ આ બધી જ જે પણ કંઈ જે કહી શકાય કે આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજીસ જે આપણે ભણ્યા એના પછીનો સેકન્ડ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, જેમાંથી પણ અવારનવાર ક્વેશ્ચન્સ નીટની અંદર પૂછાય છે. જો તમે છેલ્લા 3 વર્ષના ક્વેશ્ચન જોશો તો તમને આ સેગમેન્ટમાંથી ઘણા બધા ક્વેશ્ચન્સ જે છે નીટની એક્ઝામમાં જોવા મળશે, રાઈટ. ચલો થેન્ક યુ વેરી મચ. આજનું લેક્ચર જે છે આપણે પૂરું કરીએ છીએ. એ સાથે આપણે આ ચેપ્ટર જે છે એ પણ પૂરું કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે હ્યુમન હેલ્થ એન્ડ ડિઝીઝ નામનું ચેપ્ટર જે છે એ